દીપુભાઈ, આજે આપણે જલારામ પરોઠાવાળામાં ત્યાં જવાના છે, તો ત્યાં આગળ કોઈને આવવું હોય તો પહેલાં એડ્રેસ કહી દો મને. આપણે ટૂંકમાં અત્યારે આવ્યા છે સુભાષબ્રિજ વિસ્તાર કહેવાય, એમાં આરટીઓની સામે નંદનવન કોમ્પ્લેક્સ કહેવાય. બરાબર. નંદનવન કોમ્પ્લેક્સમાં ભવ્ય ગાંઠિયાવાળો બહુ ફેમસ છે, એમની બાજુમાં જ છે જય જલારામ પરોઠા હાઉસ. તો ત્યાં આગળ પરોઠા, હા, ત્યાં ટૂંકમાં કાઠિયાવાડી, ગુજરાતી, પંજાબી બહુ છે. એટલે ટૂંકમાં ત્યાં ભરેલા બટાકા છે, ઓળો છે, કાજુ ગાંઠિયા છે, બધું ટૂંકમાં કાઠિયાવાડી ભોજન તમને મસ્ત મળશે. તમને એ બધું ફેમસ નહીં? બધું વસ્તુ ફેમસ છે. તો આપણે આજે તમને લઈ જવું આજે, કારણ કે આજનો સ્પેશિયલ વિડીયો છે, તમને બધાને બહુ મજા આવવાની છે. બીજું શું, જય જલારામ બાપાનું નામ આવે ને એટલે બધી વસ્તુ સમજી લો તમને ત્યાં સારી જોરદાર જ મળી. અને ખવડાવવા જ બેઠા છે, દિલથી ખવડાવવા બેઠા છે. દીપુભાઈ, પહેલાં જગ્યાનું કહીએ તો આપણે અહીંયા બહારથી તમને જોવા મળી જશે. હા, બહારથી જ જોવા મળી જશે બોર્ડ. ચાલો. આજે સ્પેશિયલ જે તમારા ક્લાયન્ટ છે ભાઈ, આજે યુકેથી, એટલે તમારા એ ટેસ્ટ માણવા માટે ભાઈ તમે કેવી રીતે અહીંયા પહોંચ્યા? એટલે આ જલારામનું નામ બહુ સાંભળેલું હતું અને પછી તમારા પેલા શું કહેવાય, તમારી ચેનલ પર પણ ઘણી રેસ્ટોરન્ટ જોઈ હોય, તો એનાથી મને બહુ હેલ્પ થાય કે જેટલી વખત હું ઇન્ડિયા આવું ને એટલે પછી એમ થાય કે પેલી એક ગોતામાં તમે એક રેસ્ટોરન્ટ કરી તો ત્યાં જમવા જતા. તો આવી રીતે જ અમે જ્યારે પણ કંઈક ઓથેન્ટિક ખાવાનું હોય ઇન્ડિયાનું તો તમારી ચેનલ પર જોઈએ તો પછી એના પરથી જઈ અને અમને હેલ્પ થાય એટલે પછી અમે ત્યાં જઈને ખાઈએ. પણ એક વસ્તુ છે, તમારી જેટલી વખત તમારા વિડીયોઝ જોઈએ ને તો યુકેમાંથી અમને જેલસી ફીલ થાય કે એ ખાવાનું અમને ત્યાં ના મળે. એ તો આપણે શું કરીએ દીપુભાઈ. પણ બીજી તરફ એક હેલ્પ થાય કે જ્યારે પણ આવીએ તો અમને હેલ્પ થાય કે ક્યાં ખાવા જવું ને ક્યાં તમને વ્યવસ્થિત મળે. ઘરે તો ખાવાનું ખબર ના પડે. ઘરે તો ખાવાનું નહીં બચે તો ના, ઘરે તો ત્યાં ભાઈ જાતે બનાવતા હોય. તમારે અહીંયા ઇન્ડિયા આવ્યો પછી ઘરે નહીં ખાવાનું? ના, અહીંયા તો બપોરે રાત્રે બધું બહાર જ ખાવાનું. બહાર જ ખાવાનું. વસૂલ કરવાના. બધું વસૂલ. કારણ કે જે એક તો ઇન્ડિયા આવું ને તો ચા ને છાશ, એ સિવાય બીજું કંઈ નહીં. એ તો પીવાનું, એ જ પીવાનું, બીજું કોઈ નહીં. કોઈ આલ્કોહોલ પીવાનો અર્જ ના થાય, ઈચ્છા ના થાય, કશું જ નહીં. ઇન્ડિયા તો ચા ને છાશ, મસાલા છાશ, બીજું કશું જ નહીં. કોફી એ ના પીવું. અમારો અલગ નશો છે, કારણ કે મિસ કરીએ ત્યાં બધું મસાલા છાશ. થેન્ક યુ મારા. નો વરીસ, થેન્ક યુ. બાકી પપ્પી લેરી હો ભાઈ, એન્ટ્રી અલગ પડે ભાઈ. ખાસ ભાઈ બનજે. શું વાત છે. હા, ભાઈ અમારે એમાં જલારામ પરોઠા હાઉસમાં પેરિસથી મહેમાનો જમવા આવેલા છે, ભૂરી આવેલા છે. ચાલો તમને મુલાકાત કરાવું. જમવાનું બેસ્ટ ક્વોલિટી છે. હા, સરસ છે ખાવાનું. હા, આવું જોઈએ ખાવા. બધા ચોથી પાંચમી વખત ખાવા આવ્યો અહીંયા. how are you? He's asking how are you? I'm happy and I'm fine. Looking for dinner now, but Indian food only. એ એમ કહે છે કે Spicy. એ અહીંયા બહુ ખુશ છે અને એમને એનું કાઠિયાવાડી ખાવાનું ખાવું છે એમ. સ્પાઇસી એમને બહુ ભાવે. 3 વીકથી આવ્યા છે. ઇન્ડિયા પાકિસ્તાનની મેચ જોવા હે ના, બહુ ગમે છે એમને તીખું. એમની ફેવરિટ વસ્તુ પાપડ. પાપડ એમને બહુ ભાવે. કોઈ પણ રેસ્ટોરન્ટમાં જાય તો પાપડ ઓર્ડર કરે. ઇંગ્લિશમાં પાપડ ને પોપડમ. પોપડમ કે યુકેમાં પોપડમ કહે છે. આપણે એમને ખબર એટલે. હા, તમે એક વાત કરો ઇંગ્લિશમાં. જી ચોક્કસ. તમે મને પૂછો, હું કહી દઈશ. ડુ યુ લાઈક ઇન્ડિયન ફૂડ? Yes, I do. Because it's spicy and I'm not used to it, but I like it. યસ, થેન્ક યુ. French food is few ના spicy. ખાઈ શકે છે પણ કે અમને ત્યાં એટલું પેરિસમાં મળતું નથી એવું. એટલે પણ એને ઇન્ડિયન ખાવાનું બહુ ભાવે, સ્પેશિયલી કાઠિયાવાડી, પંજાબી. Thank you so much. Indian best food and item then. What is your favorite Indian dish so far? For a starter, papadums, masala papad. મસાલા પાપડ ગમે છે ને? બીજું? Yes. And another thing? As a dish, મસાલા ડોસા. of course. મસાલા ડોસા. Yeah. And No, some double curries, I don't know. અને પેલા જે આપણી બધી નોર્મલ જે પનીરની ડીશ હોય, પછી કાઠિયાવાડી ખાવાનું હોય તો એને બહુ ભાવે. એને નામ યાદ નથી રહેતા હજી. બટાકા ખવડાવો ને ક્યારે હે? ભૂંગળા બટાકા હજી ખવડાયા નથી ને આજે એમનો છેલ્લો દિવસ છે. આવતી વખતે આવશે તો 100% ખવડાવીશું. I like sweet pans. અને એમને પેલું મીઠું પાન બહુ ભાવે. After meal. કારણ કે એમને ત્યાં પેરિસમાં ના મળે તો પહેલી વખત અહીંયા ટ્રાય કર્યું તો રોજે રોજ ખાય. અને મસાલા છાશ બહુ ભાવે. મસાલા છાશ. You like buttermilk, don't you? Buttermilk, yeah, of course.
થેન્ક યુ Coconut. આપણે બહુ આનંદ થાય જ્યારે આપણે યાર બહારના લોકો આપણે આવી ચોક્કસ પેરિસના મહેમાન પધાર્યા છે અમારા આંગણે આજે. આજે હારું હારું ખવડાવો એમને. ચોક્કસ અહીંયાથી ઇન્ડિયા આવે એટલે અહીંયા આવવાનું ભૂલશે જ નહીં જલારામ. થેન્ક યુ સો મચ ભાઈ. કઈ વાંધો નહીં મળી ઘણી થેન્ક યુ સર. Thank you. ઓકે થેન્ક યુ સર. મારું નામ જૈનમ શાહ છે અને અહીંયા જલારામ પરોઠામાં અમે બહુ લોંગ ટાઈમથી આવીએ છીએ. અહીંયાનું ફૂડ એકદમ મસ્ત છે અને સ્પેશિયલી અહીંયાની કાઠિયાવાડી અહીંયાની એકદમ મસ્ત અને સ્પેશિયાલિટી છે. જેને મેં એકદમ સ્પાઇસી પણ જોઈતું હોય તો સ્પાઇસી પણ અહીંયા મસ્ત અવેલેબલ થઈ જાય છે. અને અમે અહીંયા મહિનામાં નહીં તો 3 થી 4 વાર તો ફિક્સ અહીંયા જમવા આવીએ જ છીએ. થેન્ક યુ આવું જોઈએ ને જલારામમાં તો. 100% આવવું જોઈએ. અહીંયાનું ફૂડ એકવાર 110% ટ્રાય કરવું જોઈએ. અહીંયાનું ખાસ બધે ક્યાંયનું ધ્યાન નહીં આવે. મારું નામ ભાવના દિનેશકુમાર શાહ છે. અમે લોકો ઓલવેઝ કાઠિયાવાડી માટે સ્પેશિયલી અહીંયા જ આવીએ છીએ જલારામ પરોઠામાં અને અહીંયાનું ફૂડ ઓલવેઝ ટેસ્ટ કરવું જ જોઈએ. કમ્પલસરી ટેસ્ટ કરશો તો ફરી ક્યાંય કાઠિયાવાડી માટે જશો જ નહીં. તમને બેન કયું શું ગમે અહીંયા? મને અહીંયાનો રીંગણનો ભરતો બહુ જ ભાવે છે. અહીંયાનું બહુ અમેઝિંગ હોય છે અને લસણિયા બટેકા લાઈક મારું ફેવરેટ છે અને હું અહીંયા એવરી ટાઈમ આવું એટલે એ તો ખાવું જ છે એટલે અહીંયા એક વખત ટ્રાય તો કરવો જ જોઈએ. થેન્ક યુ સો મચ. આજે જલારામનું ફૂડ તમને કેવું લાગ્યું એ કેવા છે? એક નંબર બહુ જોરદાર છે. બહુ ટાઈમ થઈ આવી છે. આનો પરોઠા અને સેવ ટામેટાનું શાક એકદમ ફર્સ્ટ એક નંબર હોય છે પણ ઓવરઓલ બીજું બધું એ જોરદાર જ હોય છે. તમને ન મજા આવી? તો તમે ખાવ છો શું લાગે? એક નંબર. બધું એક નંબર. અમારા બેને બાકી ખાલી કર્યું છે ડીશ કમ્પ્લીટ થઈ ગઈ. અહીંયાની ગુજરાતી થાળી અને કાઠિયાવાડી સારી આવે. હા બપોરે આવે છે બહુ સરસ. અહીં આવું જોઈએ ને જલારામમાં ખાસ. અમે તો રેગ્યુલર કસ્ટમર છીએ. રેગ્યુલર ખાસ. હા મને ભાઈ કીધું મને કે અમારા કોઈ ગેસ્ટ બી આવે ને આ ગેસ્ટ જ આવેલા છે એમને બી વાહ જય જલારામ. જય જલારામ. આજે શું ખવડાવશો આજે અમને? આજે ખવડાવી કાઠિયાવાડી, પંજાબી, દાલ બાટી, પરોઠા શાક બધું મળી જશે ને? બધું, કેટલા વાગે બધું. ચાલુ થાય ને કેટલા વાગે શું શું હોય એ કહો. શરૂ થાય સવારમાં 10:30 થી 3, પછી સાંજે 6:30 થી 11 રાત. અને પાર્સલ એ મળી જાય ને? પાર્સલ મળી જાય. સ્વિગી ઝોમેટોમાં ને સ્વિગી ઝોમેટોમાં નહીં. તો લઈ જવાનું? લેવા આવવું પડે. લેવા આવવાનું. પાર્સલ તો બધી આજે- ફ્રેશ આઈટમ બધી મળી તો જાય. આજે અંદર કિચન લઈ જશો કે કેવું અત્યારે શું શું જમવાનું બનાવ્યું છે આજ બતાવો હા આજે. હા લઈ જાય ને બતાવીએ ને. ચાલો. અત્યારે આ સ્પેશિયલ રીંગણાનો ઓળો બનતો લાગે છે. હા સ્પેશિયલ રીંગણાનો ઓળો ફ્રેશ બનાવીને જ આપવાનો. એમ ને? ફ્રેશ વાહ. લાય રીંગણાનો ઓળો આ રીંગણા 12 માસ મળે ને? 12 માસ. કઈ આઈટમ બનાવીએ એ ઓર્ડર ઉપર જ ફ્રેશ જ બનાવીને આપીએ. રોટી Live જ બનાવીને લાઈવ જ બનાવીને આપીએ. રોટી બી ગરમ જ બનાવીને આપવાના. એનું તમારું સ્પેશિયલ શું છે કે આ ખાવું જ જોઈએ? આવો રીંગણાનો ઓળો છે, લસણિયા ગાંઠિયા છે, કાજુ ગાંઠિયા છે, સેવ ટમેટા છે એ કાઠિયાવાડીમાં. આ તો મંગાવવાનું. આ તમારા લગભગ એને રિક્વાયરમેન્ટ વધારે હોય. એનું વધારે લોકો પછી પંજાબીમાં પનીરની સબ્જી સ્પેશિયલ પનીર અમારું બહુ સરસ આવે. એમ ને? હા, તો આજે special સ્પેશિયલ તમારું આજે ખવડાવવા છે. અરે ખવડાવી દઈએ મસ્ત. હવે આજે આપણે શું ખવડાવશું મને હવે? હલો કમલેશભાઈ, આજે તમને કાઠિયાવાડી મોજ કરાવું અહીંયા. બિલકુલ. અને ઉત્તર ગુજરાતમાં કાઠિયાવાડ તમને યાદ આવી જશે. જો ભાઈ અમદાવાદની અંદર તમે આવો ને તો અહીંયા ઘડી તમારે અલગ અલગ વસ્તુ મસ્તીની કાઠિયાવાડી ખાવા મળી જશે. તો સ્પેશિયલ કઈ વસ્તુ કે અહીંયા આવો એટલે એ મંગાવવું જ પડે? સ્પેશિયલ તમે અહીંયા જુઓ છે રીંગણનું ભરતું છે, કાજુ ગાંઠિયા છે, પનીર હાંડી છે, સ્પેશિયલ જલારામ પનીર છે. અહીંયા જે વ્યક્તિ અહીંયા આવે એટલે આ મંગાવે 110% મંગાવે. આ છે કાજુ ગાંઠિયા જલારામ સ્પેશિયલ. આ છે આપણું જલારામ સ્પેશિયલ ભરતું. રીંગણાનો ઓળો. હા ઓળો. પછી આ આવશે છે પંજાબી. સ્પેશિયલ પનીર કઢાઈ જલારામ સ્પેશિયલ. છે સ્પેશિયલ જલારામ. અહીંયા આવે એટલે આ તમને મંગાવે જ, કોઈ પણ વ્યક્તિ મંગાવે. એવું છે? 110%. આ ખાધ્યા વગર જાય જ નહીં અહીંયાથી. રોટલો, બાજરાનો રોટલો તમે લો. એ રીંગણાના ઓળા જોડે બહુ મજા આવશે. હા આ પનીર માટે તંદૂરી છે. હા હા. આ છે એના મસાલા પાપડ. મસાલા પાપડ જલારામના સ્પેશિયલ. મને તો બહુ ભાવે. હું જ્યારે પણ જાઉં ત્યારે હોટલમાં પહેલાં આ જ મંગાવું પણ અમારા બાઇકમાં ના આવે. આજે આવી ગયો, કીધા વગર આવી ગયો. તમે કમલેશભાઈ બીજી કોઈ રેસ્ટોરન્ટમાં જાઓ, યુઝ્યુઅલી આપણે જોતા હોઈએ કે આપણે જમીએ એટલે રાતે પેટમાં બળતરા થવા મળે, એસિડિટી થાય. એનું કારણ શું?
અને ગરમ મસાલા એવા વાપરતા હોય. બરાબર. અને તમે અહીંયા જે વ્યક્તિ 365 દિવસ જમશે અને ક્યારેય એસિડિટીની પ્રોબ્લેમ નહીં રહે. એનું કારણ? હવે એકદમ નેચરલી મસાલા બિલકુલનો ઉપયોગ કરવામાં આવતો જ નથી અહીંયા. બરાબર. તમને રિયલાઇઝ થયું હશે તમે જમ્યા એટલે. બિલકુલ. જો અહીંયા છે ને મેં અત્યારે રીંગણાનો ઓળો મંગાવ્યો છે, પછી કાજુ ગાંઠિયા મંગાવ્યા છે. કાજુ ગાંઠિયા છે ને? જી કાજુ ગાંઠિયા. કાજુ ગાંઠિયા મંગાવ્યા છે, પછી પનીર હાંડી છે અને આમનું જલારામ સ્પેશિયલ છે. જી. તો હવે પહેલાં તો આપણે રીંગણાનો ઓર્ડરથી ટેસ્ટ કરીએ, કારણ કે એ તો કાઠિયાવાડની જાન છે. જાન હૃદય છે કાઠિયાવાડ. હા. અહીંયા જે વ્યક્તિ જમવા આવે કાઠિયાવાડની યાદ આવી જાય. અને સૌથી અઘરો હોય ને તો કાઠિયાવાડનો ઓળો. હા, એકદમ અઘરો. એનું કારણ છે કે આની અંદર છે ને તમે બીજા કોઈ મસાલા કે બીજું કંઈ એડ કરો ને તો આ બગડી જાય. એટલે આને સાદું સિમ્પલ હોય ને તો જ મજા આવે. અને સ્પેશિયલ તમારે શું કહેતા હતા? જલારામ પરોઠા હાઉસનો સ્પેશિયલ પરોઠો. હા. અને મને ઓલરેડી પહેલાંથી છે ને પરોઠા જ બહુ ભાવે. તમે ચાલુ જ રાખો. તમે શું ખાશો? એ ચોક્કસ. તમે પેટ ભરીને તમે એકદમ ટેન્શન લીધા વગર ખાજો, તમને બિલકુલ એસિડિટી નહીં રહે. વાલી છાશ. મેં ભાઈ અત્યારે જે ખાધું આજે કાજુ ગાંઠિયાનું શાક, જી, એટલું મસ્ત બનાવ્યું છે કે જેની અંદર ગાંઠિયા છે ને એકદમ ઓછા નથી પડ્યા અને મસાલેદાર ટેસ્ટફુલ છે પાછા. એકદમ ટેસ્ટફુલ. અને હવે પંજાબી શાક ખાવા માટે તો તમારે નાન જ જોઈ. જી, નાન. પછી એમાં રોટલા જોડેનું સારું લાગે. હા. તંદૂરી અને નાન. છાશનો ટેસ્ટ કહું તમને એકદમ ગામડા જેવો ફીલ આવશે. તમારું પંજાબી ટેસ્ટ કરો. એક વાત કહું ભાઈ, તમારું સૌથી વધારે કાઠિયાવાડી વધારે પસંદ કરતા હશે. ચોક્કસ કાઠિયાવાડ. અમારી ઓળખાણ કાઠિયાવાડથી જ છે. આમાં શું છે, મેં આ બે ટેસ્ટ કર્યો ને, બે શાક, મને કાઠિયાવાડી વધારે મજા આવી. એટલે અહીંયા તમારે કાઠિયાવાડી ટેસ્ટની અંદર છે ને તમારે કાંઈ કહેવું પડે એમ જ નથી. અને આ જોઈ લો, આ છે એને સ્પેશિયલ ખીચડી. સ્પેશિયલ જલારામની ખીચડી, રજવાડી ખીચડી જલારામની. પહેલાં તો આપણે સપ્ટેમ્બરને જો. હા. જે વ્યક્તિ નાનામાં નાનો માણસ આવે એકદમ એ ભૂખ્યો જાય જ નહીં ત્યાંથી. અમે ફૂડ ક્વોલિટીની સાથે અમે એકદમ એફોર્ડેબિલિટી રાખીએ છીએ. ખીચડી એટલી જોરદાર છે. મને તમારું કાઠિયાવાડી બહુ મજા આવી વધારે. પંજાબી કરતાં તો છે ને જે કાઠિયાવાડી બાપ થઈ ગયો અહીંયા, ટેસ્ટફુલ છે. અને અહીંયાનું જે સ્પેશિયલ તમારું જે રીંગણાનો ઓળો કીધો મને, એ કાજુ ગાંઠિયા છે. અને ખીચડી કઢી તો ખાસ મંગાવવા જેવી છે, કારણ કે તમે એની કઢી ખીચડી જેવી ક્યાંય નહીં થાય. જી, ચોક્કસ. સ્પેશિયલ અહીંયાથી એકદમ કાઠિયાવાડ માટે જ બધા આવે છે, કારણ કે ઉત્તર ગુજરાતમાં તમારે કાઠિયાવાડી જમવાનું ઓછું મળે. હા, કારણ કે એમાં શું થાય છે કે અહીંયા છે ને ઘણા લોકો પછી સ્વીટ નાખે, કારણ કે આપણે જે કાઠિયાવાડના શાક હોય ને એમાં તીખા જ હોય, તીખું જ હોય. બરાબર. મને તો મજા આવી. એવરેજ ભાવ શું હોય? એવરેજ તમે જુઓ તે 100 રૂપિયાની, 150 રૂપિયાના શાક છે, 120ના શાક છે. તમને એકદમ નાનામાં નાનો માણસ પણ અહીંયા જમી શકે. એટલે મોંઘું નહીં ટૂંકમાં. અને ફૂડ ક્વોલિટી સાથે એકદમ કોમ્પ્રોમાઇઝ નહીં. એ જ ફૂડ ક્વોલિટી. અમારી રેસ્ટોરન્ટ આ 17 વર્ષથી ચાલે છે. એનો એ જ ટેસ્ટ. એનું કારણ છે લોકોનો વિશ્વાસ જળવાઈ રહ્યો છે અમારી પાસે. એટલે અમે આ જર્ની પાસે પહોંચ્યા. બિલકુલ. ખરેખર ટેસ્ટમાં તો કંઈ કહેવું પડે એમ નથી. હવે અમદાવાદમાં હું આવીશ એટલે તમારે ત્યાં જમવા આવીશ. ચોક્કસ. વેલકમ. અમારા દીપુભાઈ આજે છે ને રિયા છે. દીપુભાઈ આજે આપણે રિયા છે, નવરાત્રિ રિયા છે. હા, નગર અમારા દીપુભાઈ સપોર્ટિંગમાં હોય જ આજે. હા ભાઈ, ઓલરાઉન્ડર છે અમારા. જો તો ભાઈ આ વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે સાથે મળશું મેળે મળશું ગામ ગઈ નહીં મળે આ મેકરણ તે દી આ ધરતી તકી હરિમ દસ્ય જય માતાની જેવું કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા. જોવાનું ભૂલતા નહીં. ખાવા પહોંચી જાજો કહી દો. ચોક્કસ પધારો. અહીંયા વેલકમ છે. અમારે મહેમાન ગતિનો અનુભવ માણો તમે અહીંયા. ચોક્કસ વેલકમ છે બધાને. થેન્ક યુ.